Namo Noe Sauriyantanam, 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 Namo Noe Omkaram Indu Sanyavta Nityam Jayanti Yogina Kamadam Okshadam Che Omkaray Namo Namo Manginam Bhagavan Yero Manginam Gautamurvi Manginam Kunkundari Ujendra Mursu Manginam Namasamari Sadaan Swanam Bhutya Chakasti Chit Sohavai Bhavaya Sarvama Vibhava Niyutani Dhatashi Vibhava Niyutani જીવને કર્મનો સંબંધ છે, બંધ છે, એ પણ એક વ્યવહાર પક્ષ છે. અને કર્મ બંધ નથી એવો એક નિશ્ચય નહીનો પક્ષ છે. ન્યા આવે કે છે પણ તેથી શું અહીં સુધી આવ્યા તેથી શું પરનું તો કરી શકતો નથી કાંઈ, પરથી તારામાં કાંઈ થતું નથી. એ ઉપરાંત ત્યાં તો પોતાની સ્થિતિ છે પર્યાયમાં, બંધ કર્મના બંધનો સંબંધ છે, એ વ્યવહાર છે. અને એ વ્યવહારનો તો નિશ્ચિત કરતા આવ્યા છે, છતાં અહીંયા અબદ્ધ છે. આત્મા અબદ્ધ છે એવો જે વિકલ્પ છે, એથી શું, તેથી આત્મા કાય શું સ્થિતિ એમ કે તો પરના કઈ દે કામ તારે કામ થાય. હા તો કે તારામાં અબદ્ધ છું, શુદ્ધ છું, એક છું અહં, એવું કર્યું ને વિકલ્પ આવ્યો. એ વિકલ્પ આવ્યો, પક્ષ આવ્યો, એની એ પક્ષ આવ્યો, એનાથી તને લાભ શું થયો? આવી વાત છે. તેથી શું, જે આત્મા તે બંને નહીં પક્ષોને ઓળંગી ગયો છે, તે જ સમયસાર છે. ઠીક, ચોથે ગુણતા ને સમયસાર છે. જીવે 42 કમં બધં અબધં જીવે એવ્યં તું જાણ મારી પખમ કખાતી હંતો પૂર્ણ ભમઈ જો શું સમય સારો છે. કર્મ જીવમાં બધ વાયણ બધ એ નય પક્ષ છે, પણ પક્ષથી અતિક્રાંત બાક્યો તે સમયનો સાર છે. ટીકા, જીવમાં કર્મબદ્ધ છે વ્યવહાર, સંબંધ છે એવો જે વિકલ્પ, અને જીવમાં કર્મ અબદ્ધ છે એવો જે વિકલ્પ રાગ, એ બંને નય પક્ષ છે. નહી નયનો પક્ષ છે, નયનું નિશ્ચય સ્વરૂપ નથી, પક્ષ છે એમ કીધું. જે તે નય પક્ષને અતિક્રમે છે, અબદ્ધ છું કે બદ્ધ છું, બદ્ધ છું એ તો જાણે વ્યવહારનો નિષેધ કરતા આવ્યા છે, પણ અબદ્ધ છું એવો જે વિકલ્પ છે એને ઓળંગી જાય છે, છોડે છે, તે જ સકળ વિકલ્પને અતિક્રમ્યો થકો, બધા વિકલ્પને છોડતો થકો, પોતે નિર્વિકલ્પ. અનુભવમાં નિર્વિકલ્પ ભેદ, એક વિજ્ઞાન ઘન સ્વભાવરૂપ થઈ, વિજ્ઞાન ઘન સ્વભાવ થઈ સાક્ષાત સમયસાર થાય છે. આવી વાત છે. હજી તો લોકોને બહારથી કંઈક વ્યવહારથી આ કરીએ ને
દયા પાડીને વ્રત કરીને ભક્તિ કરીને તપસ્યા કરીને વ્યવહાર એ ક્યાં વ્યવહાર એ ક્યાં છે વ્યવહાર તો જે આ છે કે બધશે બધશે એ વિકલ્પ એ વ્યવહાર છે વિરોધ વ્યવહાર છે ક્યાં અને આ રીતે વ્યવહાર જે નિશ્ચય કરે તો થાય નિર્વિકલ્પ એક એક છે અબદ્ધ છું એવો પણ વિકલ્પ છે એ બીજા પણ છે એનાથી રહીત નિર્વિકલ્પ એક વિજ્ઞાન ઘન સ્વભાવ રૂપ થઈને છેલ્લાના ચલો સાર છે સાક્ષાત સમયસાર થાય છે ત્યારે તે સમયસાર નિર્વિકલ્પ વેદન થાય વિકલ્પના વિનાનું ત્યારે તે સમયસાર છે અને જેવો છે તેવો અનુભવાયો હા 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 એવું સુધી છે વ્યવહારથી નિશ્ચય થાય નાનાથી આ થાય આ તો કે નિશ્ચયથી વિકલ્પ છે સ્વની અપેક્ષાનો જ વિકલ્પ છે નિશ્ચયનો એ નહીં બીજા વિકલ્પ દયાદાનના તો બહારની અપેક્ષા પર દિશાના આ તો સ્વતર્ફના હું અબદ્ધ છું એ તો સ્વતર્ફનો છે હા હા એવો જે વિકલ્પ છે તેને છોડે છે તે નિર્વિકલ્પ વિજ્ઞાન ગણ સ્વભાવ થઈ મોક્ષ સાક્ષાત સમય સાથે ત્યાં વિશેષ સમજવામાં આવે છે જે જીવમાં કર્મબદ્ધ છે એમ વિકલ્પ કરે છે કર્મનો સંબંધ છે જીવને સર્વ સંબંધ નિષિદ્ધ કર્યા છે છતાં સંબંધ છે વ્યવહારથી એવો કોઈ વિકલ્પ નામ રાહ કરે છે તે જીવમાં કર્મ અબદ્ધ છે એવા એક પક્ષને છોડતો હોવા છતાં એ અબદ્ધને લક્ષમાંથી છોડે છે બધને લક્ષમાં લે છે જીવમાં કર્મ અબદ્ધ એવો એક પક્ષનો અતિક્રમતો હોવા છતાં વિકલ્પને છોડતો નથી અબદ્ધ છું હું બદ્ધ છું એને અબદ્ધ સ્વભાવ અબાધ સ્વભાવનો વિકલ્પ છોડ્યો પણ બદ્ધ છું એના વિકલ્પમાં રહ્યો આવું આખું કામ બહુ અને જે જીવમાં કર્મ અબદ્ધ છે કર્મને આત્મા વચ્ચે તો અચંત અભાવ છે તેથી ભગવાન આત્મા તો અબદ્ધ છે એમ વિકલ્પ કરે છે તે પણ જીવમાં કર્મ બધ છે એવા એક પક્ષને છોડતો હોવા છતાં વ્યવહારને એને છોડ્યો પણ આ નિશ્ચયનો પક્ષ છોડ્યો નહીં અબદ્ધ છે એ નિશ્ચયનો પક્ષ છે પક્ષ હો હા હા ગાથા એવી છે જીવમાં કર્મ અબદ્ધ છે એમ વિકલ્પ કરે છે તે પણ જીવમાં કર્મબદ્ધ છે એવા એક પક્ષને અતિક્રમ તો હોવા છતાં બદ્ધ છે અને છોડે છે બને છતાં વિકલ્પને છોડતો નથી અબદ્ધ છું અબદ્ધ છું મુક્ત છું મુક્ત છું એવી વૃત્તિ અંદરની સ્વને આશરે સ્વને લક્ષી એટલે કે આ અબદ્ધ છે તેના લક્ષ્ય હું વિકલ્પ કરે છે હા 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 તો પણ એ રાગ છે એ બંધનનું કારણ છે ત્યાં સુધી આત્મા એને પત્તો ન ખાતો હા હા વળી જે જીવમાં કર્મબદ્ધ છે
મને અબધપણ છે એ વિશેષ નાખ્યું છે ગાથા કરતા. એમ વિકલ્પ કરે છે કે બંને પક્ષને નહીં અતિક્રમતો થતો, બે પક્ષને છોડતો નથી, તેથી વિકલ્પને અતિક્રમતો નથી. હા હા, બે પક્ષ લીધા, પહેલો એક બધ લીધો, પછી અબધ લીધો, હવે કે બધ અને અબધ બે છે એ પણ એક વિકલ્પ છે. હા હા હા, વિકલ્પને અતિક્રમતો નથી, તેથી તે સમસ્ત નહીં પક્ષને અતિક્રમે છે, તે સમસ્ત વિકલ્પને અતિક્રમે છે. એ બધાનો વિકલ્પ છોડી દે, અબદ્ધ છ એટલે કે મુક્ત છ, અબદ્ધ છ નો અર્થ મુક્ત છ, મુક્ત છ એવો એક વિકલ્પ વૃત્તિ એનો પક્ષ છે. પક્ષાતી ક્રાંતિઓ નથી, એ પક્ષ છે એને છોડી દે. હા હા હા, તે સમસ્ત વિકલ્પને અતિક્રમે છે, જે સમસ્ત વિકલ્પને અતિક્રમે છે તે સમયસરને પ્રાપ્ત કરે છે. હા હા, સૂક્ષ્મ જ્ઞાનનો ઉપયોગ થઈ અને વિકલ્પ છે એ સ્થૂળ ઉપયોગ છે, એ સ્થૂળ ઉપયોગ વળી સૂક્ષ્મ વસ્તુ આત્મા અનુભવમાં ન આવે. હા, સૂક્ષ્મનો ઉપયોગ કરે કે જે વળી જણાય એ વળી જણાય એનું નામ સમય સાર. તે સમય સારને પ્રાપ્ત કરે છે એટલે અનુભવે છે. એટલે અબદ્ધ સ્વરૂપ છું, મુક્ત સ્વરૂપ છું, જે આંગણે આવીને વિકલ્પ આવ્યો કે આ આ આ મુક્ત સ્વરૂપ છે, કેમ કે વસ્તુ છે, વસ્તુ છે એને બદ્ધનો હોય, આવરણનો હોય, વસ્તુને પરનિહારે સંબંધનો હોય, પર્યાયને પરિહારે નિમિત્તની સંબંધ છે. વસ્તુ છે એ સંબંધ વિનાની છે એવો પણ એક વિકલ્પ ઉઠ્યો હોય એને છોડે. હા હા હા, આવી વાત હવે સુન થઈ જાય ને, વિકલ્પથી વિકલ્પથી સુન સ્વભાવથી ભરેલો. હા હા, કેમ કે અસ્થિ તત્વ છે ને, મોજુદગી તત્વ વસ્તુ છે ને, વસ્તુ છે તો તે કંઈ ખાલી નથી, એની શક્તિઓના ગુણથી ખાલી નથી, એવી અનંત શક્તિનો સંગ્રહ છે એનો એક રૂપ દ્રવ્ય છે. એને વિકલ્પ અબદ્ધ છો એવો પણ વિકલ્પના પક્ષમાં ઉભો રહે ત્યાં સુધી એને અનુભવ સમય આપવામાં ન થાય. હા હા, વિકલ્પથી શૂન્ય થાય ત્યારે હાથ આવે. બોલા એમ કે છે કે શૂન્ય થઈ જાઓ, શૂન્ય થઈ જાઓ, એમ એમ નહીં, વિકલ્પથી શૂન્ય થઈ જાઓ. હા, આવડા કે છે ને રજની ને, શૂન થઈ જાઓ, શૂન થઈ જાઓ, એટલે પણ શૂન થાય તો વસ્તી છે કે નહીં કોઈ ચીજ, શૂન તો વિકલ્પથી શૂન થાય પણ વસ્તુથી તો નિર્વિકલ્પ વસ્તુનો અનુભવ થાય. હા હા, જેવું બહુ
ભાવાર્થ જીવ કર્મથી બંધાયો છે તથા નથી બંધાયો એ બંને નયનો પક્ષ છે, બંને જ્ઞાનના અંશનો પક્ષ છે. તેમાંથી કોઈએ બંધ પક્ષ પકડ્યો વ્યવહાર, તેને વિકલ્પ જ ગ્રહણ કર્યો. કોઈએ અબંધ પક્ષ પકડ્યો તેને પણ વિકલ્પ જ ગ્રહણ કર્યો. અને કોઈએ બંને પક્ષ પકડ્યા તેને પણ પક્ષરૂપ વિકલ્પનું જ ગ્રહણ કર્યું. હા હા, એમ કે બે માનવું જોઈએ, અનેકાંત છે, બદ્ધ પણ છે અને અબદ્ધ પણ છે. અનેકાંત અને એકાંતિ છે, એમ કરીને બે ના પક્ષનો વિકલ્પ કરે છે, વિકલ્પ કરે છે. બાકી નિશ્ચય તો નિર્વિકલ્પ અબદ્ધ જ છે, નિશ્ચય તો નિર્વિકલ્પ અબદ્ધ જ છે. પણ અબદ્ધનો વિકલ્પ અને બધનો વિકલ્પ એ અનેકાંત છે એમ જે માને, બે ને અમે માન્યું માટે અનેકાંત, એ અનેકાંત નથી, મિથ્યા અનેકાંત છે. સમ્યક એકાંત વિકલ્પ વિજ્ઞાની ચીજ છ, અબદ્ધ સ્વરૂપનો અનુભવ તે સમ્યક એકાંત છે. અને સમ્યક એકાંત થયું એ પછી પર્યાયનું જ્ઞાન કહે એને વ્યવહારને પ્રમાણ જ્ઞાન કહેવામાં આવે. પણ આ સમ્યક દ્રવ્યના તરફના વલણના વાળું જ્ઞાન, એ જ્ઞાન પર્યાયને જાણે પછી એ વ્યવહાર થયો, એ અનેકાંત થયો. એક આ અનેકા એમ બે અનેકાંત આવી વાતો છે. કોઈએ બંને પક્ષ પકડ્યા તેણે પણ પક્ષરૂપ વિકલ્પનું જ ગ્રહણ કર્યું, પરંતુ એવા વિકલ્પોને છોડી. આખો સંસાર પરતર્પના લક્ષવાળો વિકલ્પ એ પણ સંસાર છે. જે વિકલ્પની દશા ખરેખર મનના સંઘની પરતર્પણી છે, સ્વરૂપ નથી. એ બંને પક્ષને છોડી જે કોઈ પણ પક્ષ ન પકડે તે જ શુદ્ધ પદાર્થનું સ્વરૂપ જાણી, શુદ્ધ પદાર્થનું સ્વરૂપ જાણી તે રૂપ સમયસારને એટલે શુદ્ધાત્માને પામે છે. તે અંદર સમ્યક દર્શનમાં શુદ્ધાત્માને પામે છે. આથી પેલો આવ્યું તું તેથી શું, અહીં સુધી આવ્યો તેથી શું. વ્રત ને નિયમ ને પૂજા ને ભક્તિ ના બધા પંચ કલ્યાણી ધમાધમ, એમાંથી એકદમ રાજી રાજી થઈ જાય કે આપણે કઈક ધર્મ કર્યો. એ તો ક્યાંય રહી ગયું, પણ અંતરમાં સ્વ તરફના વલણવાળો વિકલ્પ જે રાગ એ પણ બંધનું કારણ છે. અહીં કરતા કર્મમાં એ વિકલ્પ ત્યાંનો કરતા, વિકલ્પ ત્યાંનું કર્મ, એ તો મિથ્યા જ ભાવ છે. હા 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 હા, નિર્વિકલ્પ ચીજ જે અંદર છે એનો અનુભવ દ્રષ્ટિ લઈને કરવો તે જ એક સમયસાર અને આત્મા છે. નય પક્ષ પકડવો તે રાગ છે, જોયું, ચાહે તો નિશ્ચય નહીં નો હોવો પણ એ નય ઉપર લક્ષ રાખવું તે રાગ છે. રાગ વાળી નય લીધી છે. આમ નિશ્ચય નહીં આશ્રિત મુનિવરો પ્રાપ્તિ કરે નિર્વાણની, એ વિકલ્પ નહીં ત્યાં, ત્યાં વિકલ્પ, આ તો વિકલ્પનો પક્ષ પણ લીધો છે. ને બાકી તો શુદ્ધ નહીં. અને આમે આવ્યું છે ને હવે વિદ્વજનો પોતા તત્વજી વ્યવહારમાં વર્તન કરે ક્યાંય
ભૂતાર્થ ને આશ્રય કરે તો કલ્યાણ થાય, એમાં એમાં વિકલ્પ નહીં. વિદ્વજનો વિદ્વાનો ભણી ભણીને વ્યવહાર કાઢે, એમાંથી લખાણ વ્યવહારના ઘણા ભણનારા આગમના અભ્યાસીઓ એમાંથી વ્યવહાર કાઢે, પણ ભૂતાર્થને છોડે એમ કે વિદ્વજનો ભૂતાર્થ તજી શિકાળી જ્ઞાયક સ્વરૂપ પૂર્ણાનંદ પ્રભુ તેનો આશ્રય છોડી અને વ્યવહારમાં વર્તન કરે એને મુક્તિ નથી. કઈ સાધન બાધન તદ્દન નિરપેક્ષ છે. વિકલ્પ જે અબધો આવ્યો એ સાધન નથી. પછી પ્રશ્ન હે, આ સાધન કયું નહી, પ્રજ્ઞા છે. જ્ઞાનની જે પર્યાય ફરત વળેલી છે તે જ્ઞાનને અંતરમાં વાળવી વિકલ્પ વિના એ સાધન છે. આખું કામ છે. પહોંચી ન શકે માટે કઈ એને ઢીલું કરી શકાય છે? હોનાનો ભાવ જે હોય એ ભાવે ન હોનું લઈ શકે તો એને કઈ લોઢાના ભાવે એને કહેવાય? ક્યાં લોઢાનો ભાવ છે માટે એમ હોનાને ગણી નાખું. એમ આત્મા વિતરાગ મૂર્તિ પ્રભુ એને વિતરાગ ભાવે જ એનો અનુભવ થાય. એનો સ્વભાવનું સાધન એ છે. અલિંગકરણ આવ્યું છે ને છઠ્ઠો બોલ, પોતાના સ્વભાવથી જાણવામાં આવ્યો પ્રત્યક્ષ જ્ઞાતા છે. ત્યાં સાધન ફાધન કઈ કહ્યું નથી. અલિંગકરણ વીસ બોલ છઠ્ઠો બોલશે, પોતાના સ્વભાવથી જાણવામાં આવે, સ્વભાવથી જાણવામાં આવે એવો પ્રત્યક્ષ જ્ઞાતા છે. એવું એનું સ્વરૂપ જ એવું છે. હા હા હા, જેથી લોકોને એકાંત લાગે છે ને. તેથી સમસ્ત પક્ષને છોડવાથી વિતરાગ સમયસાર થવાય જયું. એ ચોથે ગુણતાને વિતરાગ સમયસાર થાય છે. કેટલાક જે કે સરાગ સમકી છે ચોથે, એ તો બધો ચારિત્રનો દોષ છે એમ કરી ગણ્યું છે. ચોથું સમ્યક દર્શન એ વિતરાગ છે. કેમ કે પોતે જીન સ્વરૂપ વિતરાગ છે અને એનો અવલંબન લઈને વિકલ્પ તોડીને એનો અનુભવ કર્યો એ સમ્યક દર્શન વિતરાગ છે. વસ્તુ વિજ્ઞાન વસ્તુ વિતરાગ, સમ્યક દર્શન પર્યાય વિતરાગ, અને સમ્યક જ્ઞાન પર્યાય વિતરાગ, અને સ્વરૂપ માત્રની એકાગ્રતાનો છે એ વિતરાગ. હા હા હા, આવું છે. જગતને ક્યાં પડી જિંદગી હારી જાય છે. આ તત્વ અંદર એવું છે. નિર્મળાનંદ પ્રભુ ઘટઘટ અંતર જીન વસે અને ઘટઘટ અંતર જૈન, એમ કેમ કહ્યું? કે જૈન પણ કે બહારની ક્રિયાના ત્યાગમાં છે એવું કઈ નથી. હા હા હા, બહારનો ત્યાગી થાય તો એ જૈન છે એમ નથી. ઘટમાં જૈન પણ વસે છે. એટલે કે વિકલ્પના ત્યાગમાં સ્વભાવની દ્રષ્ટિમાં જૈન પણ વસે છે. હા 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 હા, લીધા છે ને ઘટઘટ અંતર જીન વસે ને ઘટઘટ અંતર જૈન,
જૈન ઘટમાં વસે છે, એનો અર્થ શું થયો? કે આ ભાઈ નો ત્યાગ કરે, ભાઈ ની છોકરા છોડે, આ છોડે તો જૈન છે. અંતર દ્રષ્ટિ માંથી રાગ ની એકતા તોડી છે અને સ્વભાવ ની એકતા થઈ છે, એ જૈન. જીન નો જૈન થયો, જીન સ્વરૂપ જે હતું ત્રિકાળી, એમાં એકાગ્ર થયો અને રાગ ની એકાગ્રતા તોડી એ ઘટઘટ અંતર જૈન વસે. જૈન પણ બાઈક ત્યાગ કરે, એના પૂજા બહુ કરે ભગવાનની, 4-5 કલાક પૂજા કરે, આરતી ઉતારે, બહુ આરતી. માટે જૈન પણ છે એમ નથી કે છે, જૈન પણ ઘટમાં છે. હા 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 હા, જ્યાં જૈન સ્વરૂપી પ્રભુ છે તેમાં એકાગ્રતા, તે જૈન છે. બાહ્ય માં તો ચક્રવર્તી નો રાજ પણ હોય. હા હા, ઇન્દ્ર ના ભોગ હોય, કરોડો અપસરા હોય, પણ જૈન પણ એ કઈ એને લઈને નથી. અંતરમાં જૈન સ્વરૂપી પ્રભુ એને વિકલ્પ રહિત, રાગ રહિત અનુભવો, એ જૈનનું જૈન પણ છે. જૈન એવો જે ભગવાન આત્મા, એની પર્યાયમાં જૈન પણ આ છે. મહાવ્રત વાત નથી, મહાવ્રત એ રાગ છે. હા હા, તો બીજો શબ્દ કેવો થતો, આ તો થોડા માણસ ઘટઘટ અંતર જૈન વસે, ઈ શું એમ? ઘટઘટ અંતર જૈન વસે તો ઠીક, એ તો વસ્તુ, પણ ઘટઘટ અંતર જૈન વસે ઈ શું? ઘટઘટ અંતર જૈન વસે અને ઘટઘટ અંતર જૈન, મત મદિરા કે 500 મત વાળા સમજે, પોતાના મત ને જો આને બાયડું છું અને છોકરા છે અને રાજ છે, ફલાણું છે ફલાણું છે, માટે એ ધર્મી નથી. હા હા હા, જૈન પણ ઘટમાં છે રમણીભાઈ. હા હા હા, જેમ જીન પણું એ વસ્તુનું સ્વરૂપ જ જીન છે, વિતરાગી અકસાય મૂર્તિ પ્રભુ છે એ પણ ઘટમાં, અને તેની એકાગ્રતા વિકલ્પ તોડીને એ પણ ઘટમાં. બહારના સાધન જોવા જાય તો હજારો રાણી છે, મોટા મકાનો, હા હા હા, ચક્રવર્તી જેવાને 32 કવળનો હાર, જેનો 1 કવળ 6 કરોડ પચાવી શકે નહીં. હા હા હા, છતાં તે જૈન છે. હા હા હા, અને બહારના ત્યાગી બધું છે, મહાવ્રત પાળે છે, વસ્ત્રનો ટુકડો નથી જોડી, પણ અંદરમાં હા હા, એ રાગની ક્રિયા છે તે હું છું, તે ધર્મ છે, એ અજૈન છે, એ ઘટમાં અજૈન છે. બહારમાં ભલે આપ ત્યાગી ને માવર નગ્ન દેખાતો હોય. હા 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 હા, એ કહ્યું વિતરાગ સમયસર વેદ થવાય, જોયું. હા હા, ત્રિકાળી જ્ઞાયક ભાવ પૂરણ આનંદનું હોવા પણ એને અનુભવવાથી વિતરાગતા પ્રગટ થાય છે, તે વિતરાગતા થી સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાન છે. હા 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 હા,
સેવા નો આ શબ્દ બનાસ દાસ નહી હતો અને એ અમરચંદ્ર આચાર નહી કેવું છે. ઘટ ઘટ યંત્ર જઈ ન વસે એમ કહેવાનો આશય છે કે તમે ભાઈ ની પ્રવૃત્તિ દેખશો માટે તેને સંકિત જૈન નથી એમ નહીં. ચક્રવર્તીનો રાજ એકે મોટો 96,000 સ્ત્રીને પણ અંદરમાં જ્યાં વિકલ્પથી ભીન પડી જેવું ભગવાન જીન સ્વરૂપે છે તેવો જે અનુભવે છે વેદે છે તે જૈન છે. બહારમાં ભલે ચક્રવર્તીનો રાજ હોય ઇન્દ્રના ઇન્દ્રાસન હો એટલે ઘટઘટ યંત્ર જીનો વસે ને ઘટઘટ યંત્ર જૈન. પણ મત મદિરા કે 500 મતનો મદિરા બસ બાય ત્યાગ જોઈએ ફળાણું જોઈએ આમ જોઈએ એ વિના ત્યાગી છે. એ પોતાના મતના મદિરા દારૂ પીધા છે. અને એ બાય ત્યાગી હોય બિલકુલ કપડાનો ટુકડો નહી પણ અંદરમાં જૈન પણ નથી કેમ કે જીનને પકડ્યો નથી વિકલ્પ રહિત થયો નથી તેથી તે જીન થયો નથી તેથી તે જૈન થયો નથી. જીનને પકડ્યો નથી માટે તે જૈન થયો નથી. મુનિ હોય નગ્ન હોય હજારો રાણી છોડે ને બે જંગલમાં વસે વાઘ ને વહુ જંગલમાં તાડ નાખતા હોય ત્યાં બેઠો હોય એથી શું મૂળ તળિયાને એને પકડ્યું તળ ને ચિદાનંદ વિતરાગ મૂર્તિ પ્રભુ એને પકડતા જે વિતરાગ દિશા થાય એને અહીં સમયસાર પાયમો કહેવાય. એ આત્મા પાયમો કહેવાય. એ જૈન થયો કહેવાય. એ અજૈન પણાનો નાશ કર્યો કહેવાય. આવી વાત છે. હવે જો આમ છે તો નય પક્ષના ત્યાગની ભાવનાને ખરેખર કોણ ન મચાવે કોણ ન એમ કે રાગને છોડીને અનુભવ ન કરે એમ એમ કહીને શ્રીમાન અમરચંદ્રાચાર નય પક્ષના ત્યાગની ભાવનાનો ત્રેવી કલશ છે. જૈન પણુઆરનો અર્થ સમજાણ કીધો. એમાં મર્મ છે. બહારની પ્રવૃત્તિ જોઈને તું એને એમ કહી શકે આ જૈન નથી એમ નથી અને બહારની નિવૃત્તિ દેખીને તું એમ કે આ જૈન છે એમે નથી. અંદરના સચ્ચિદાનંદ પ્રભુ અસ્થિપણે પૂર્ણાનંદ વિતરાગ તેને જેણે વિકલ્પ રહીત વિતરાગ ભાવે જોયો જાણ્યો એ જૈન છે. અને જૈન કોઈ વાળો ને સંપ્રદાય નથી. જૈન કોઈ એક પક્ષ ને પંથ નથી. એ વસ્તુનું સ્વરૂપ છે. જે વસ્તુ જીન સ્વરૂપ છે તેને તેના વિકલ્પ રહિત થઈને વિતરાગ ભાવપણે સમયસારને પ્રાપ્ત કરવો એ જૈન. એટલે એમાં કોઈ પક્ષ આવ્યો ને વાળો આવ્યો ને વાળો નથી. વસ્તુ સ્વરૂપ છે ભાઈ એ નથી. રમેશ જૈન કોઈ વાળો નથી પક્ષ નથી. ધર્મ પિતા એ સ્વરૂપ બતાવ્યું છે. એ તો અહીંથી વાત છે. સર્વજ્ઞ દેવ ત્રિલોકનાથ એને તો વસ્તુનું સ્વરૂપ બતાવ્યું. આ બે આંતરા આંકડા પડે. 96,000 સ્ત્રી ક્રૂડ ઉપસરાઓ એને જૈન કહેવા અને વસ્ત્રનો ટુકડો ન રાખે જંગલમાં વસે
પંચમાવર્ત નિરતિચાર ચોખા પાડે છતાં તેને અજૈન કેવું. મારા એ રમત્યું અંદર ના રાગ ને રાગ રહિત ની અપેક્ષા છે, બહારની હારી કઈ સંબંધ. બહારથી ઘટાડવા માંડ્યું માટે કઈ રાગ ઘટાડ્યું એમ નથી, રાગ ને રૂંધ્યો છે, કસાય રૂંધ્યો. હવે છે ને બેન માગ્યું, કસાય ને રૂંધ્યો છે, દાબી રાખ્યો. પાકશે ત્યારે કહે ખરા માંડશે પાછો. હા હા હા, બહારનો સંયોગ છે ઘણો, છતાં અંદરમાં રાગની એકતા તોડીને જૈન પણું જીનમાંથી પ્રગટ કર્યું. હા હા હા, એ દશાએ કેવું જ્ઞાન લેવાના. હા હા હા, રાગ ને રૂંધ્યો છે, એકતા તોડી નથી, પ્રવૃત્તિમાં છોડી દીધું ઘણું કામ કા રાજ, દુકાન દુકાન છોડી, દુકાન ધંધા છોડી. હા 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 હા, પણ અંદરમાં રાગની એકતા છે એ જૈન નથી. અરે રે રે, હા કોણ લાગે ને, નગર મુનિ હોય કપડા રાખે નહીં, એઠે મૂળું પાવતા હોય કે કઈ જૈન નથી લે. અને હે જૈન મારે છે, પણ રાગ છે, રાગ છે, જૈન પણ નથી કઈ. હા આકરું કામ છે. હા એમ કે છે, જયારે રાગના અભાવની ભાવના એને ખરેખર કોણ પ્રણમાવે એમ કે શ્રીમાન અમૃતચંદ્રાચાર્ય નય પક્ષમાં ત્યાગની ભાવનાના ત્રેવી કલશ છે. સૈવ મુક્તા નય પક્ષ પાપમ સ્વરૂપ ગુપ્તા નિવસંતિ નિત્યમ વિકલ્પ જાલ ચુત શાંત ચિતા. સમ વિસરતા ચિતા તયેવ સાક્ષાત અમૃતમ પીવંતી. આ જીવો નય પક્ષપાતને છોડી, એનો અર્થ એવો નથી કે નહીં અબધ કીધો માટે ખોટું છે અબધ અને કોઈ બીજું જશે. હા એમ કે છે ને ઓલું જૈનેન્દ્ર કે ભાઈ વારીમાં આવ્યું પણ બધું આવ્યું નથી માટે કંઈક બીજું પણ હશે. હે અરે ભાઈ આનાથી વિરુદ્ધ. અરે પ્રભુ ક્યાં જઈને અટક્યો તું? આ તો ત્રિલોકનાથ પરમાત્માએ જેટલું કહેવાય તેટલું થોડું કહેવાનું, પણ એ જેટલું કહેવાનું એટલું સચ છે, એનાથી વિરુદ્ધ હોય નહીં, એનાથી વિસ્તાર હોય. સમજાય છે? કયું તેનો વિસ્તાર હોય પણ કયું તેનો વિરોધ ન હોય. હા હા હા, આવું થોડા ફેરે કેટલો ફેર પડે છે? હે બધો ફેર પડી જાય. જેઓ નય પક્ષપાતને છોડી પોતાના સ્વરૂપમાં ગુપ્ત. હા જ્ઞાન ને આનંદ પ્રભુ તેમાં ગુપ્ત થાય છે, રાગનું અગુપ્તપણું છોડે છે. હા છોડે છે એ પણ એક નાસ્તિક કથન છે, બાકી છોડે છે એ કાંઈ નથી. ઉપદેશમાં શું આવે?
બાકી સ્વરૂપમાં જાય છે એટલે વિકલ્પની ઉત્પત્તિ થતી નથી, તેથી વિકલ્પને છોડે છે એમ કહેવામાં આવે છે. નામ માત્ર પ્રથમ. હા હા હા. જેવું નહીં પક્ષપાતને છોડી પોતાના સ્વરૂપમાં ગુપ્ત થઈ સચિદાનંદ પ્રભુ વિતરાગ સ્વરૂપે જીન ત્રિકાળ જીન સ્વરૂપી પ્રભુ ત્રિકાળ જીન સ્વરૂપી નિરાવરણ પ્રભુ હા હા ત્રિકાળ તેને રાગની સાથે પણ સંબંધ નથી એવો પ્રભુ નાગનો સંબંધ છે તે એક સમયની પર્યાય છે વસ્તુ છે દ્રવ્ય છે એને તો કઈ સંબંધ છે જ નહીં. હા હા હા. એવો જે નૈપક્ષ રહી પોતાના સ્વરૂપમાં ગુપ્ત થઈ સદા રહે છે સદા રહે છે. હા હા હા. કોઈક વાર થઈ ગયું હોય પછી પડી જાય ને એ પ્રશ્ન નથી લેતા. હા હા હા. એ વસ્તુમાં સદાય રહે છે એમ કહ્યું ને સદાય રહે છે. હા હા હા. શું વાણી. જેણે વિકલ્પને તોડી તોડીને ભાષા કહેવાય ત્યાં ભાઈ હતા ને એને અરુણભાઈ પ્રોફેસર એને એને લખ્યું છે ને એક વાર ભાષણ આપ્યું છે એ લખ્યું હતું બતાવતો હતો પણ મેં કીધું સમજી ગયો તમે એમ કે મેં આમ કહ્યું આમ આમ સમજાય તો બધું તોડી નાખે છોડી નાખે બંધનો નાશ કરે કીધું એ તો અપેક્ષા કથન છે પણ છે માણસ નર્મ. બહુ ખુશી થયો બહુ ખુશી થયો બરોબર હવાર બપોર આવતો અને બહુ ઓહો આ વાત ત્યાં તો પ્રોફેસર છે ભાવનગરમાં મોટી પાઠશાળા હે હા જેતપુરના છે પણ માણસ ભારે નરમ સવાર બપોર રાત ચર્ચા બરાબર આવે નામ. હા હા. આત્મા રાગને તોડી શકે એ પણ નહીં. હા હા. બંધનને બંધનને આત્મા તોડે એ નહીં. અરે ભગવાન તો બંધનને તોડે તો નહીં પણ ભગવાન તો નિદ્રા કરે નહીં. હા હા હા. એ મોક્ષ કરે નહીં એ તો જાણે વસ્તુ સ્વરૂપ ચૈતન્ય મૂર્તિ પ્રજ્ઞા બ્રહ્મ છે. હા હા. એ ત્રણસી વીસમાં આવ્યું ને ઉદય ને નિદ્રા. ઉદય તો ઠીક પણ નિદ્રા ને જાણે નિદ્રા ને કરે નહી એમ કીધું જયારે આખી મૂળ તત્વ બંધ ને જાણે તો ઠીક પણ મોક્ષ ને જાણે. હા હા હા. તો મોક્ષ ના માર્ગ ને પણ જાણે. હા હા હા. એ જ્ઞાન નો પર્યાય એવો જ ઉત્પન્ન થાય કે એને જાણે પોતાને જાણે એ રીતે ઉત્પન્ન થવાનો એનો સખા હોય. હા હા. મોક્ષની પર્યાય થઈ માટે જ્ઞાને તેના અવલંબનથી એને જાણ્યું એમ નહીં. હા હા હા. જ્ઞાન સ્વભાવી ભગવાન નિદ્રાને કર્મની નિદ્રા અથવા શુદ્ધતા ટોળે તેને જાણે ટાળે નહીં. મોક્ષને જાણે મોક્ષને કરે નહીં. હા હા હા. હે ક્યાં ઉઠ્યો અહીં તો હજી પરની દયા પાડવી ને
પણ હિંસા કરવી ને પૈસા દાન ને મંદિરો બનાવવાનું બધું કરી શકે છે. હરે હરે પ્રભુ, માર્ગ બહુ જુદો પ્રભુ. હા મૂળ માર્ગ હાથ આવવો ખલાસ થઈ ગયો એને સંસાર નો અંત છે. અહીં તો કીધું સદા તેમાં વસે છે. હા હા હા, એમાં રહ્યો એ રહ્યો કેવળ નામ છે. હા, પોતાના સ્વરૂપમાં ગુપ્તિ સદા રહે છે તેવો જો, તેવો જો એમ છે ને, તે એવો એમ છે. એવી તો જો એકાંત કરી નાખ્યું, સમ્યક એકાંત છે. અહીં કથનચિત આમ ને કથનચિત આમ એના એકાંત એમ નથી. આજ વિકલ્પ જાળ ચુત શાંત સીતા, જેમનું ચિત્ત વિકલ્પ જાળ થી રહિત શાંત થયું છે. હા હા હા, વિકલ્પની જાળ આકુળતા છે, પ્રભુ અણાકુળ આનંદ છે. એ વિકલ્પની જાળ થી રહિત થઈ શાંત થયું છે. વિકલ્પની આકુળતા ગઈ છે તેથી નિર્વિકલ્પ શાંત થયું છે. હા હા હા, એવા થયા થકા, શું કીધું, એ શાંત થયું છે એવા થયા થકા, એ પુરુષાર્થી કહેવાય. પોતે પોતાથી થયા થકા, હા હા હા, કર્મનો અભાવ થયો માટે આમ થયા. કાળ લબ્ધી આવી માટે થયા, આ તો એવા થયા થકા. એને કાલ બધી આવી ગઈ ભેગી. પુરુષાર્થી ભગવાન આત્માને, હા હા, વિતરાગ ભાવે જ્યાં જાણ્યું એવા થયા થતા. સાક્ષાત અમૃતમ પીએ છે એ વિકલ્પ છે, ઝેર છે. હા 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 હા, હું અબુદ્ધ છું એવો પણ એક વિકલ્પ છે, પક્ષ એ ઝેર છે. કેમ કે આત્મા અમૃત સ્વરૂપ છે, અમર એ અમૃત સ્વરૂપ છે, અમર અમૃત સ્વરૂપ. એ અમૃત સ્વરૂપથી રાગ વિરુદ્ધ હોવાથી એ ઝેર છે. હા હા, અબદ્ધ છો એક છો એવો વિકલ્પ પણ ઝેર છે કે. હા હા હા, આવો માર્ગ હિતરાગનો, હિતરાગ નહી તારો, તારો સ્વભાવ જ એવો છે. હા હા, જે છે એવું કે છે. સાક્ષાત અમૃતમ પીવંતી એટલે પ્રભુ અમૃત સ્વરૂપ તો હતો, પણ વિકલ્પને તોડીને સાક્ષાત વર્તમાન અમૃતને પીવે છે. અમૃત સ્વરૂપ તો હતો, ત્રિકાળ અમૃત સ્વરૂપ ભગવાન છે. હા હા હા, એથી કીધું સાક્ષાત વર્તમાનમાં અમૃતને અનુભવે છે એ વિકલ્પ તોડનાર, સાક્ષાત આનંદને અનુભવે છે, અમૃતને અનુભવે છે. હા હા હા, એ વિકલ્પ છે તે ઝેર છે એમ થયું કે નહીં. હા હા હા, માવર્તના પરિણામ તો ઝેર છે, પણ હું અબદ્ધ છું એવો વિકલ્પ પણ પ્રભુ અમૃતના સાગર પાસે એ ઝેર છે. હા, કેટલી ધીરજ જોઈએ અને સંકેલવા માટે કેટલી અંદર ધખશ જોઈએ. હા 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 હા,
Sada mrtam pivece. Aha. L-am mai unzen ca până papă. Că am văzut tu ne cadi nechi un vrăt cărtându. După ce ne sărân și om. Iar iun ce. I sărân atma anând în anubav care i sărân ce. Cărvanu ca încheia în tot mi napari. Vrătă-ne, topă-ne, apoază, ana. Vinei în bhakti, în puja, bhagavani vinei. Că n-a ei vikambră. Dar am văzut cărvanu nișed kinu tarvaya. Ne ce ești mă vei? Ah, karayelo Bhagavan amrit swarup che. Eno vedan kare. Ye sakshat amrit pive che em kevay. Ah. Em sherdi na rasne. Ghutde ghutde jem prem thi pive che. એમ ભગવાન આત્મા અમૃતનો સાગર પ્રભુ રાજની વિકલ્પની વૃત્તિને તૂટીને સાક્ષાત અમૃતના ઘૂંટડા પીવે છે. આનું નામ સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાન છે. કીધું ને સાંગ પર્યાય કીધું ને કયું કરું કે એવું છે તેવું પર્યાયમાં આવ્યું એમ કીધું. આમ તો અમૃત સ્વરૂપ છે એમ કીધું કયું તું અમૃત સ્વરૂપ છે પણ પર્યાયમાં સાક્ષાત અમૃત પીવે છે. હા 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 આવી વાતો સાંભળવી કઠણ પડે. વિતરાગ પરમાત્મા આમાં કઈ સંખ્યાની કઈ જરૂર નથી. આને કે બહુ સંખ્યા ગાજી હોય તો હતું. વિકર્મ જાળથી ભિન્ન રહીત થયું તો કહું એવા થયા થકા એમ છે ને એમ થયા થકા પોતે પુરુષાર્થી. આ સ્વભાવ રૂપ થયા થકા વિભાવને તોડીને તૂટીને સ્વભાવ રૂપ થયા થકા એટલે કર્મ ખસવા માટે થયા એમ કઈ નહીં. પોતાના પુરુષાર્થથી શાંત થયા થકા સાક્ષાત પર્યાયમાં અમૃતના નું પીવે છે. જે દ્રવ્યને ગુણ રૂપે અમૃત તો હતું અંદર પણ આ વિકલ્પ તોડ્યો ત્યારે સાક્ષાત પર્યાયમાં અમૃતને પીવે છે. નિર્વિકલ્પ રસ પીજી. વિકલ્પની જાઓ. આ તો શાંત ને ધીરના કામ છે ભાઈ. આ કોઈ પક્ષને વાળો બાંધીને લાખો માણસે માને તો હાથું વિદ્વાનો માને તો હાથું એવું કઈ નથી. વિદ્વાનો તો કીધું ને વિદ્વાન વ્યવહાર ભૂતાર તજીને વ્યવહારમાં મળી ગયા એ વિદ્વાન એ વખતે કીધું ભગવાને કુમ કુંદાચાર વખત. હા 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 ભૂતાર્થ તજી વ્યવહારમાં વર્તન કરે પણ મુક્તિ તો નિશ્ચય આશ્રય આપવાની છે. જેનું હજી જ્ઞાન જ સાચું નથી વ્યવહારનું. સાચા જ્ઞાન વિના પરણ સત્ય સ્વરૂપ તરફ કેમ ઢળી શકશે. પરણ સત્ય પ્રભુ છે અંદર. સત સાહેબ પૂર્ણાનંદ નો નાથ એના જ બાહ્ય લક્ષ વાળા જ્ઞાનમાં પણ હજી ભૂલ છે વિપરીત છે. એ અંદરમાં નહીં જઈ શકે. વસ્તુનું સ્વરૂપ એમ છે નહીં જઈ શકે એનો અર્થ કે વસ્તુની સ્થિતિ એવી છે. હા હા આવા જ્યાં સુધી કઈ પણ પક્ષપાત રહેશે ત્યારે કોઈ એમ કે
કે આ પરમાત્મા એ આમ કહ્યું હતી પક્ષ છે પક્ષ છે બાકી પક્ષ છોડી દે કઈક બીજી ચીજ છે એ નથી. હા એ તો ફક્ત વિકલ્પ નો પક્ષપાત વસ્તુ તો જે વિકલ્પ નિર્ણય કરીને જોઈએ તો વસ્તુ બરાબર એવી જ છે એમ કે આ વિકલ્પ થી જે નિર્ણય કર્યો છે એથી કઈક બીજી ચીજ હશે તો પક્ષપાત છોડી દે પક્ષને છોડી દે બીજી કઈક ચીજ અંદર હશે કે જેનેન્દ્ર કે છે. હા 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 ભણી ભણી ના કાઢ્યું બાપુ અહીં તો ફક્ત એ તરફ પરતરફ નો વિકલ્પ છે તેને વસ્તુ તો વિકલ્પમાં જે જાણી છે એ તો એવી જ છે પણ વિકલ્પ તોડ્યો નહોતો માટે તે વિકલ્પ ના બંધમાં હતો. બાકી વિકલ્પ તોડ્યો ત્યારે જે વિકલ્પે નિર્ણય કર્યો હતો કે વસ્તુ આવી છે આવી છે આવી છે એવી વેદનમાં આવી છે. સમજાણું કઈ પક્ષ છોડ્યો માટે કોઈ બીજી રીતે વેદનમાં આવી છે કે બીજી રીતે આત્માનું સ્વરૂપ અંદર જણાણું છે એમ નથી. જ્યાં સુધી કઈ પણ પક્ષપાત રહે એવું કહેતા થઈ ગોંડલના ગોંડલના હતા અંદર વાણસભાઈ દર્શન બહુ વ્યતીત થઈ ઉપજો બહુ થઈ કોઈ પણ દર્શન નો લક્ષ્ય ન રાખું કે એવડી ઉમર કરતા કઈ ખબર ન મળે દર્શન બહુ વ્યતીત થઈ ઉપજો બહુ થઈ એની દીકરી હતા ને આપણા અહીં રહેતા ને બનાસદા ત્રિભુવનભાઈ ના મકાન મારી પાસે નીચે હાઈ એમ કેતા દર્શન બહુ વ્યતીત થયું કોઈ પણ દર્શન નો પક્ષ ના રાખો પણ અહીં તો દર્શન મોહ ની વ્યાખ્યા છે દર્શન બહુ વ્યતીત થયો જે દર્શન વિપરીત પ્રતીત છે વિપરીત એનાથી વિપરીત થયો દર્શન બહુ વ્યતીત થયો એનાથી વ્યતીત થયો એથી કરીને પક્ષમાં જે જાણ્યું છું કહ્યું છું એ વસ્તુમાંથી બીજું નીકળશે બીજી ચીજ કોઈ છે એક વ્યાપક અને ફરવાનું નીકળું અંતરમાં પક્ષ વિનામાં કઈક બીજી ચીજ જણાઈ જાય એમ નથી. વસ્તુ તો જે છે એ રીતે જાણી છે તે રીતે છે. હા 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 ત્યાં સુધી ચિત્ત નો ક્ષોભ મળતો નથી. જયારે નયો નો સર્પ પક્ષપાત બની જાય છે ત્યાં સુધી ચિત્ત નો ક્ષોભ મળતો નથી. એ માટે છે વસ્તુ કોઈ બીજી અંદર છે એમ નહીં. સમજાણું કઈ ચિત્ત નો ક્ષોભ મળતો જયારે નયો નો સર્વ સર્વ પ્રગપાત મટી જાય છે પણ એનો અર્થ એવો નથી. જૈનનું અસ્તિત્વ છે આત્મા અનંત આત્મા અને અનંત ગુણનો પિંડ ને એ પાછું પક્ષપાત છૂટી જાય ને બીજું નીકળે એમાંથી એમ નથી એવો અર્થ કરે છે કેટલાક. સ્વરૂપમાં પ્રવૃત્તિ થાય છે પક્ષપાત મટી જાય છે ત્યારે વિતરાગ દિશા થઈને સ્વરૂપની શ્રદ્ધા નિર્વિકલ્પ થાય. આ વાત છે સ્વરૂપમાં પ્રવૃત્તિ થાય છે અને અતિન્દ્રિય સુખ અનુભવાય છે. વાત આમ છે પક્ષપાત છોડી દે એટલે કઈ બીજી ચંદ નથી નીકળે. જૈનેન્દ્ર વર્ણ એમ કે છે ભગવાને કીધું એમાંથી કેટલું આવ્યું છે બાકી ઘણું બાકી છે બીજું પણ હશે કઈ બીજી જાતનું કીધું છે એ જ પ્રમાણે છે પણ વિકલ્પ સહિત જે જાણે છે તેને એનો અનુભવ થતો નથી. વિકલ્પ રહી થાય તો જેવું છે તેનો અનુભવ થાય એને અહીંયા ધર્મને સમય કરે છે.